માતાજી જાજા કરીને સમાજના ભાઈઓ બહેનો વડીલો માતાઓને, હું અસ્મિતાબા પરમાર, પિયર બાવળિયેરી, પાલમાં
ઉંમર બહુ નાની છે, પણ આજે દુઃખ એટલું છે દિલમાં કે સહન નથી થતું. અને બહારે હું જઈ નથી શકતી, કેમ કે અમે 5 લેડીઝ છે, અમે બહેનો ભાઈ બહેન ભાવ અમારા આગેવાનો 5 જણા અમે નજર કેદમાં છીએ. આજે 6ઠો દિવસ છે, ખબર નહીં હજી આગળ કેટલા સમય રાખે પણ ખબર નથી. એટલે બહારે તો અમે જઈ નથી શકતા, એટલા માટે અમે વીડિયાથી માધ્યમથી અમે ભાઈઓને બહેનોને સાથ આપીએ છીએ. હવે વાત કરવી છે કે સ્વાભિમાનની લડાઈની, તો આ જે લડાઈ ચાલી રહી છે ને એ સ્વાભિમાનના માટે છે. જે આજે મારી બહેનો દીકરીઓ રોડ ઉપર અનેક લાખો કરોડોમાં જે ઉતરી ગઈ છે ભારતના ખૂણે ખૂણેથી, તો આજે એકદમ પ્યોર નેચરલિટી લડાઈ છે. એટલે મારે કહેવાનું એટલું જ છે કે જેટલી મારી બહેનો લડાઈ લડે છે ને ન્યાય મળવો જોઈએ. એને એ બિચારી, હું ખુદ એ બહેનો પણ બિચારીને કોઈ એવું મનમાં નથી કે અમે આ પોલિટિકલ કરીએ છીએ. બાકી જે પોલિટિકલ જે સમાજમાં લઈ આવ્યા છે ને એ હટી જ જાજો. જે ભાજપમાં છે એ અહીંયા આવ્યા છે ને એ હટી જાજો. અહીંયા અહીંયા લડાઈ જે ચાલી રહી છે ને ફક્ત ને ફક્ત સ્વાભિમાનની જ છે. એટલે જેટલા ભાજપૂતો ને ભાજપૂતાણીઓ છે ને એને અમારે જરૂર નથી. તમે તમારા રસ્તે તમે જે રોટલા શેકવા છે એ શેકો, મજા કરો, અમારે કોઈ લેવા દેવા નથી. બાકી અમારી જે લડાઈ છે એ નેચરલિટી જ રહેવી જોઈએ. અને બીજી વાત સંકલન સમિતિની, તો માફી ચાહું છું, વડીલો ઘણાય છે એમાં, સારા ઘણાય છે અને પોલિટિકલી ઘણાય છે. એટલે ભાજપ સરકારે વિચાર્યું કે પોલિટિકલ માણસ લ્યો સંકલન સમિતિમાં. એટલે દોરી છે ને ભાજપની ખેંચે, એટલે પણ એવું નહીં બનવા દઈએ અમે. એવું તો ક્યારેય નહીં બનવા દે. પણ જે પોલિટિકલ જે સંકલન સમિતિમાં આવ્યા છે ને, તો મને માફ કરજો, તમે ભાજપના બારામાં જે દોરી ખેંચીને જે સમાધાનની વાત કરશો ને તો એ નહીં બને, ક્યારેય નહીં બને. અને ભાજપ સરકારને મારે જણાવવાનું એટલું છે, ભાજપ રાજનીતિવાળાને, કે અમારા સમાધાનમાં ફાડલાનો પડાવો તમે સંકલન સમિતિમાં નાખીને. બરાબર, સંકલન સમિતિમાં એ લ્યો કે પોલિટિક્સ ન ધરાવતો હોય, લોકો ભાઈ બહેન અમારા પોલિટિક્સ ન ધરાવતા હોય એવા લોકોને, સાચા માણસને લઈ જાઓ. રૂપિયો ન જોવો, સાચો વ્યક્તિ જોવો, માણસ જોવો. અત્યારે તો તમે ગમે એ માણસ તમારા જેવો લ્યો પોલિટિકલ માણસ, તો એ તમારે જ વિચારવાનો છે. અમારે જેવી નાની નાની જનતાનું શું, જે સ્વાભિમાન માટે બિચારી બાયો લેડીઝો બધી નીકળી પડી છે એનું શું? એટલે એવી વસ્તુ તમે જરાય ન કરતા કે અમારા સમાજમાં જે તમે જ વાતો કરો છો કે બે ભાગ છે, બે ભાગ કરવાવાળા જ તમે છો. અમારો સમાજ ક્યારેય અલગ નથી થયો. અને હજી ભાજપમાં છે એ લોકોને ઉપર મને હજી ભરોસો છે કે એ હજી એના ઓદા મૂકીને આવશે મારા સમાજ ભેગા. હું તો કહું છું આવી જ જાજો. અસલ ગરસિયા હોય ને, જો મૂછું મેળીને તમે હાલવાની હિંમત રાખતા હોય ને, તો આવી જાજો પાછા સમાજ ભેગા. કે પોલિટિકલ વાલું છે કે બહેનોની ઇજ્જત, એટલું યાદ રાખજો તમે. એટલા માટે એ વસ્તુ કોઈ નથી. અને સંકલન સમિતિને મારે એટલું જણાવવાનું છે કે મારી બહેનો લડાઈ લડે છે, મારા ભાઈઓ રાત દી એક કરે છે, એટલે એને મારે નેમ અપાવવાનો જ છે. તમારે અપાવવો જ પડશે. અને ભાજપ સરકારને ચેલેન્જ મારીને કહેજો કે અમારો સમાજ નહીં માને. સમાજમાં સંકલન સમિતિના 10 મેમ્બર કે 20 મેમ્બર એકલા નથી, 22 કરોડ વ્યક્તિ છે રાજપૂતમાં જન્મ લીધા છે. એટલે કોઈ વસ્તુ માફ કરવાની થતી નથી. એટલે તમે ધ્યાન રાખજો એટલું. અને ભલે આજે બનાવ બન્યો કે મારા દીદીભાને એન્ટ્રી નથી આપી, તો તમે એક રાજપૂતાણી જ હતા એટલે તમે રાજપૂતાણીને એન્ટ્રી ન આપી. કાંઈ વાંધો નહીં, અમને જરાય દુઃખ નથી. પણ સત્ય મેવો જયંતે, જીત તો સત્યની જ થશે. મા જગદંબા કરાવશે, ભરોસો છે માતાજી ઉપર. કેમ કે અમારી લડાઈ છે સ્વાભિમાનની છે, કોઈ પોલિટિકલ છે નહીં ને કોઈ તમે લાવતા પણ નહીં. કોઈને પોલિટિકલ રમવું નથી. બધી બહેનો અમારી ભોળી છે, બિચારી લડે છે પોતાના સ્વાભિમાન માટે, તો એ સ્વાભિમાનની લડાઈ રહેશે. તમારે પોલિટિકલ રમવું હોય તો ભાજપમાં જાજો, રાજનીતિમાં સારી લાગે, સમાજમાં સારી લાગે. એટલે આ વાતથી હું મારા વાણીને વિરામ આપું છું. જય માતાજી.